તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણે મુકેશ એડિટ ચેનલમાં। તો મિત્રો તમે સ્ટાર્ટિંગમાં જે ડેમો સ્ટેટસ જોયું મિત્રો, તો એવું સ્ટેટસ તમે તમારા કોઈ પણ ફોટા એડ કરીને બનાવતા શીખવું હોય મિત્રો, તો તમારે ફક્ત વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોવાનો રહેશે। કેમ કે સ્કીપ કરીને વિડીયો જોશો મિત્રો તો તમને આવું સ્ટેટસ બનાવતા નહીં આવડે અને કોઈના કોઈ સ્ટેપ તમે મિસ કરી દેશો। એટલે મિત્રો વિડીયોને સ્કીપ કર્યા વગર એકવાર પૂરો જોઈ લેજો મિત્રો, એટલે તમને પરફેક્ટ આપણે આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દેશું મિત્રો। તો ચાલો મિત્રો, હવે આપણે વધુ ટાઈમ વેસ્ટ નથી કરતા, એટલે તમને આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દઈ। એના પહેલાં જો તમે આપણી ચેનલમાં પહેલી જ વાર વિડીયો જોવા આવ્યા હોય મિત્રો, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને ઓલ નોટિફિકેશનમાં દબાવી દેજો મિત્રો, કેમ કે આપણે આવા નવા વિડીયો લાવતા રહેશું। અને મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને સારી એવી કોમેન્ટ કરી દેજો મિત્રો। તો ચાલો મિત્રો, હવે હું તમને આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દઉં। તો મિત્રો સૌ પ્રથમ તમારે અલાઇટ મોશનની જરૂર પડશે। જો તમારી પાસે ના હોય તો આપણે ટેલિગ્રામ ચેનલમાં આપેલું છે અને આ વિડીયોની નીચે લિંક પણ આપેલી છે, તો તમે ત્યાંથી લઈ શકો છો મિત્રો। એટલે તમારે અલાઇટ મોશન ઓપન કરી લેવાનું છે। ઓપન કરી અને જે મેં તમને પ્રોજેક્ટ આપેલો છે મિત્રો, એ પ્રોજેક્ટ તમારે એડ કરી લેવાનો છે। અને પ્રોજેક્ટ એડ કરતા ન આવડતો હોય મિત્રો, તો એના ઉપર પણ આપણે એક વિડીયો બનાવેલો છે ને આ વિડીયોની નીચે લિંક પણ આપેલી છે, તો તમે ત્યાંથી જોઈને એડ કરી શકો છો। અને જેટલું પણ આપણે આમાં મટીરિયલ યુઝ કર્યું છે બધું જ મટીરિયલ તમને એક ફાઇલમાં આપણે આપેલું છે, તો તમે ત્યાંથી લઈ શકો છો મિત્રો। એટલે આપણે આપણો પ્રોજેક્ટ ઓપન કરી લેવાનો છે। જે મેં તમને પ્રોજેક્ટ આપેલો છે એ પ્રોજેક્ટ તમારે ઓપન કરી લેવાનો છે મિત્રો। એટલે પ્રોજેક્ટ તમને કંઈક આ પ્રકાર જોવા મળી જશે મિત્રો। તો પહેલાં જ મિત્રો તમારે શું કરવાનું છે, પહેલાં જ મિત્રો તમને અહીંયા ટેક્સ્ટનું એક ઓપ્શન ગ્રુપ, મતલબ કે ટેક્સ્ટનું ગ્રુપ જોવા મળી જશે। હું તમને બતાવી દઉં કે આ રીતનું ટેક્સ્ટનું જે આ ગ્રુપ છે એ તમને જોવા મળી જશે। એટલે તમારે શું કરવાનું છે, જે મેં તમને ફોન્ટ આપ્યો મિત્રો, એ ફોન્ટ તમારે જોતો હોય તો આપણે ઓલ મટીરિયલની ફાઇલમાં આપેલો છે, અને અથવા તમારે બીજો કોઈ ફોન્ટ પડ્યા હોય તો તમે આમાં જઈ અને ચેન્જ કરી શકો છો। એટલે ફોન્ટ તમારે આમાં પરફેક્ટ આમાં એડ કરવા જ પડશે, અથવા બીજા ફોન્ટ પણ કોઈ તમારે રાખવો પડશે। અને તમારે એડિટ ટેક્સ્ટમાં આવી જવાનું છે। એડિટ ટેક્સ્ટમાં આવી અને અહીંથી જે પણ તમારી પાસે ફોન્ટ પડ્યા હોય મિત્રો, એ ફોન્ટ એડ કરીને તમે નોખા બનાવી શકો છો મિત્રો। પછી મિત્રો આટલું થઈ જાય મિત્રો, માનો કે તમે બીજા ફોન્ટ એડ કરી લીધા અને પછી આમાં બધામાં ફોન્ટ એડ કરી લીધા ને તમારે પરફેક્ટ થઈ જાય એટલે તમારે બેક આવી જવાનું છે। બેક આવી મિત્રો પછી તમારે શું કરવાનું છે, માથે ટચ કરી અને તમારે આ 3 ડોટમાં જઈ અને આ ગ્રુપને તમારે એક્સટ્રેક્ટ કરવું હોય, મતલબ કે અનગ્રુપ કરવું હોય તો અનગ્રુપ પણ કરી શકો છો મિત્રો। એટલે તમને એડિટ કરવાની મજા આવશે, ટેક્સ્ટ એડિટ કરવાની મજા આવશે। અને જો તમને આપણા ગ્રુપમાં ફાવતું હોય તો તમે એમાં પણ કરી શકો છો। ફક્ત આ તો તમને બતાવવા માટે, પણ અનગ્રુપ કરીને કરશો તો તમને સારું એડિટ કરવાની મજા આવશે। એટલા માટે આ તો આપણે પ્રોજેક્ટ બહુ મોટો ન દેખાય એટલા માટે આપણે ગ્રુપ કરીને રાખેલું હતું। તો તમારે આ રીતનું પહેલાં ટેક્સ્ટ એમાં એડ કરી લેવાના છે મિત્રો। પછી હવે ફોટા એડ કરવાના છે। તો ફોટા કઈ રીતના એડ કરવાના મિત્રો, તો એના નીચે તમને આ 2 ગ્રુપ જોવા મળી જશે મિત્રો। તો તમારે પહેલાં જ ગ્રુપમાં જવાનું છે। પહેલાં ગ્રુપમાં જઈ અને એને આ એડિટ ગ્રુપમાં જવાનું છે। માથે ટચ કરશો ગ્રુપ ઉપર અને પાછું એડિટ ગ્રુપમાં જશો એટલે તમને કંઈક આ રીતના 2 શેપ જોવા મળી જશે મિત્રો। તો તમારે શું કરવાનું છે, પ્લસના બટનમાં જવાનું છે અને મીડિયામાં જવાનું છે મિત્રો। એમાં જઈ અને જે પણ તમારે ફોટો રાખવાનો હોય ફોટો લઈ લેવાનો છે। તો અત્યારે મિત્રો તમને બતાવવા માટે હું એક ફોટો લઈ લઉં છું। તો મિત્રો આ ફોટો હું લઈ લઉં છું અને હું ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ અને ફોટાની સાઇઝ થોડીક ઝૂમ કરી લઉં છું। આ રીતની પરફેક્ટ ઝૂમ કરી અને ફોટાને પરફેક્ટ આ રીતનું સેટ કરી લઉં છું મિત્રો। જો તમારે જે રીતનું સેટ આવે મિત્રો એ રીતનો ફોટો સેટ કરી લેવાનો છે। તો આપણો આ રીતનો ફોટો સેટ આવી ગયો છે અને ફોટાને નીચે લઈ લઈશું। નીચે લઈ અને નીચેવાળા શેપને ડિલીટ કરી દેવાનો છે। માથે ટચ કરી અને ઉપર જે ડિલીટનું ઓપ્શન આવે અહીંયાથી ડિલીટ કરી દેવાનો છે। અને ફોટાની લંબાઈ પણ આપણે જેટલો આપણો ઉપરનો શેપ છે એટલી કરી દેવાની છે। માથે ટચ કરી અને અહીંથી લંબાઈ ફૂલ કરી લેશું આપણે, ફોટાની આ રીતની લંબાઈ ફૂલ થઈ જશે મિત્રો।
અને હવે આપણે બેક આવીને જોઈ લઈએ કે આપણો ફોટો કઈ રીતના એડ થઈ ગયો છે। તો મિત્રો આપણો ફોટો પરફેક્ટ આમાં એડ થઈ ગયો છે મિત્રો। અને મતલબ કે પરફેક્ટ ના એડ થયો હોય તો તમારે શું કરવાનું, પાછું આમાં જઈ અને સાઈઝ થોડીક નાની મોટી આ રીતની કરી શકો છો। મૂવ એન્ડ ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ અને નાની મોટી કરી શકો છો મિત્રો। એટલે તમારો ફોટો થોડોક આગો પાછો હોય તો પરફેક્ટ આ રીતનો સેટ આવી જશે મિત્રો। તો આ રીતના તમારે સેટ કરી લેવાનો છે મિત્રો। તો આપણે એક ફોટો એડ થઈ ગયો અને બીજા ફોટાને પણ સેમ જ એડ એ રીતના કરવાનો છે। મતલબ કે ગ્રુપ ઉપર ટચ કરી અને એડિટ ગ્રુપમાં જવાનું છે। એડિટ ગ્રુપમાં જઈ અને પ્લસના બટનમાં જઈ અને મીડિયામાં જઈ અને આપણો બીજો ફોટો પણ લઈ લેશું। જે બીજો ફોટો એડ કરવાનો છે એને લઈ અને મૂવ એન્ડ ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ અને સાઈડને આપણે ઝૂમ પાસે આની કરી લેશું। આ રીતની હું આને પણ ઝૂમ કરી લઉં છું અને આમ પરફેક્ટ આ રીતની સેટ કરી લઉં છું। જ્યાં આપણો ફોટો સેટ આવે અહીંયા સેટ કરી લઉં છું અને સાઈડને પણ લાંબી કરી લઉં છું આપણા શેપ જેટલી લાંબી કરી નીચે લઈ લઉં છું। આ શેપ નીચે જ મૂકી દઈશ। નીચેવાળા શેપને ડિલીટ કરી દેશું। આ ડિલીટના ઓપ્શનમાં જઈ ડિલીટ કરી દેશું અને હવે બેક આવીને આપણે જોઈ લેશું કે આપણો ફોટો પરફેક્ટ એડ થયો છે। તો મિત્રો થોડોક ફોટો આપણો અહીંથી કપાઈ જાય છે મિત્રો। તો થોડોક કપાઈ જાય છે મિત્રો। તો એને પાછો એડ કરવા માટે પાછો આપણે ગ્રુપમાં જઈશું અને ગ્રુપમાં જઈ અને ફોટાની સાઈઝ થોડીક નાની કરી દેશું મિત્રો। આ રીતની નાની કરી અને જોઈ લેશું આપણે। આ રીતની હું નાની કરીને જોઈ લઉં છું। તો હવે હું જોઈ લઉં બેક આવી અને તો મિત્રો હવે આપણો ફોટો પરફેક્ટ આમાં એડ થઈ ગયો છે મિત્રો। તોય થોડીક સાઈઝ નાની છે। પાછો એડિટ ગ્રુપમાં જઈ અને સાઈઝ હજી થોડીક નાની કરી લઈશ ને હવે જોઈ લઈશ મિત્રો। તો હવે હું જોઈ લઉં છું। તો મિત્રો હવે આપણો પરફેક્ટ ફોટોમાં એડ થઈ ગયો છે। તમે જોઈ શકો છો મિત્રો। આ રીતનો પરફેક્ટ ફોટો એડ થઈ ગયો છે મિત્રો। તો મિત્રો આ રીતનું આપણા ફોટા પણ એડ થઈ ગયા છે। હવે મિત્રો તમારે શું કરવાનું, સ્ટાર્ટિંગમાં પાછું આવી જવાનું છે અને પ્લસના બટનમાં આવી અને મીડિયામાં આવી અને જે મેં તમને એક પાર્ટિકલ વિડીયો આપેલો છે, મતલબ કે ટેમ્પલેટ આપેલું છે, એ ટેમ્પલેટ લઈ લેવાનું છે મિત્રો। આ રીતનું ટેમ્પલેટ હશે મિત્રો। તો માથે ટચ કરી અને મૂવ એન્ડ ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ અને એને રોટેટ કરી દેવાનું છે। 90 આપણે 90 રોટેટ કરી દેશું। આમ 90 રોટેટ કરી અને માથે ટચ કરી મતલબ કે આપણે ટેમ્પલેટ ઉપર ટચ કરી અને 3 ડોટમાં જાશું ઉપર। 3 ડોટમાં જઈ અને એને પણ ફિલ કમ્પ્લીટ એરિયા કરી લેવાના છે મિત્રો આપણે। એટલે સાઈઝ આપણી ફૂલ થઈ જશે। ફૂલ થઈ જાય પછી મિત્રો બ્લેન્ડિંગ અને ઓપોસિટીના ઓપ્શનમાં આવી જવાનું છે મિત્રો। બ્લેન્ડિંગ અને ઓપોસિટીના ઓપ્શનમાં આવીને લાઇટિંગના ઓપ્શનમાં આવી અને તમારે આ કલર ડોઝ મારી દેવાનું છે મિત્રો। આ રીતનું આ કલર ડોઝ મારી દેવાનું છે। આટલું કરી લો મિત્રો। પછી તમારે શું કરી લેવાનું છે, લાસ્ટમાં વયું જવાનું છે આપણી જ્યાં આપણું ટેમ્પલેટ પૂરું થાય છે અહીંયા આવી જવાનું છે। અહીંયા આવી અને માથે ટચ કરવાનું છે। ટેમ્પલેટ ઉપર ટચ કરી અને આ ઓપ્શનમાં આવી જવાનું છે। એ ઓપ્શનમાં આવી અને તમને કોપી મતલબ કે કોપી લેયર લખેલું બતાવી જશે। કોપી લેયર તો ટેમ્પલેટને તમારે કોપી કરી લેવાનું છે। કોપી કરી અને પાછા એ જ ઓપ્શનમાં આવવાનું છે, ટિક કરવાનું છે। એ ઓપ્શનમાં ટિક કરી અને પાછું તમને બીજું ઓપ્શન જોવા મળી જશે, પેસ્ટ લેયર। તો તમારે આજે આપણે કોપી કરેલું હતું ટેમ્પલેટ એને પેસ્ટ કરવાનું છે। તો હું પેસ્ટ કરી દઉં છું। આટલું પેસ્ટ કરી અને જે આપણું લાસ્ટ બીટ મારશે મતલબ કે 31 સેકન્ડ લગીનું, તો અહીંયા આપણે માથે આમ ટચ કરી અને આ રીતનું ટચ કરી અને પાછળનો પાર્ટ કરી દેશું કટ ટેમ્પલેટનો। તો આ રીતનું પાછળનો પાર્ટ કટ કરી દેશું એટલે આપણું ટેમ્પલેટ આખામાં આવે। એટલા માટે હવે હું તમને થોડુંક સંભળાવીને બતાવી દઉં કે આપણું સ્ટેટસ કેવું બન્યું છે। તો થોડુંક સંભળાવીને તો મિત્રો આપણું સ્ટેટસ આવા રીતનું પરફેક્ટ બનીને રેડી થઈ ગયું છે મિત્રો। તો હવે આને શું કરવાનું છે, ડાઉનલોડ કરવા માટે તમને આ સેટિંગની બાજુમાં ઓપ્શન બતાવી અહીંયા જવાનું છે। એમાં જઈ અને જે પણ તમારે સાઇઝ સિલેક્ટ કરી હોય અહીંથી સિલેક્ટ કરી લેશો। આ બે ઓપ્શનમાં જઈ અને સિલેક્ટ કરી અને તમારે કોઈ પણ ઓપ્શન સિલેક્ટ કરી અને પછી તમારે એક્સપોર્ટમાં મારી દેવાનું છે મિત્રો। એટલે તમારું સ્ટેટસ સેવ થવા માંડશે। તો મિત્રો આશા રાખું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે અને મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને લાઈક કરી દેજો અને સારી એવી કોમેન્ટ કરી દેજો। અને હા મિત્રો હવે ચેનલ આપણી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો હવે સબસ્ક્રાઈબ કરી લેજો। તો ચલો મિત્રો મળીએ હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં। તે લગી બધા મિત્રોને જય માતાજી।